વડોદરા જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતના પ્રમુખ હિલાબા ચૌહાણ દ્વારા ગણપતપુરા જિલ્લા પંચાયતની બેઠકમાં આવતા લતીપુરા, ગોરિયાદ અને સાંગમા ગામના વિસ્તારમાં 37 લાખ ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ હિલાબા ચૌહાણ દ્વારા પ્રજાના સુખાકારી માટે વિકાસલક્ષી વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી લતીપુરા, ગોરિયાદ સહિત સાંગમા ગામના વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। પાદરાના ગોરિયાદ ગામમાં પણ વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોરિયાદ ગામે પણ પ્રમુખ હિલાબા ચૌહાણ તથા જયદીપસિંહ ચૌહાણ તથા ગોરિયાદ ગામના સરપંચ સુરેશભાઈ સોલંકીના હસ્તે ગોરિયાદ ગામમાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં માળી મહોલ્લામાં આરસીસી રોડ તેમજ તળાવ પાસે આવેલું નાળું અને હાઈ માસ લાઇટિંગ, LED ટાવર તથા ગામના તળાવનું સંરક્ષણ દિવાલ તેમજ ગામમાં CCTV કેમેરા લગાવવા માટેના કાર્યો જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા। તેમજ પાદરાના સાંગમા ગામમાં પણ વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાંથી પ્રાથમિક શાળા માટે નાળું તથા સીતારામ ફળિયા માટે ગટર લાઇન તેમજ ફળિયામાં પેવર બ્લોક અને 2 માસ LED લાઇટિંગની ટાવર તથા ઉજની તળાવ પાસે હેન્ડપંપ સહિત 15 લાખ વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં સાંગમા ગામના સરપંચ રક્ષાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ હિલાબા ચૌહાણના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। આમ વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ હિલાબા ચૌહાણ દ્વારા જિલ્લા પંચાયતની વિવિધ ગ્રાન્ટમાંથી પાદરાના ગણપતપુરા વત વિસ્તારમાં આવતા લતીપુરા, ગોરિયાદ અને સાંગમા એમ 3 ગામોમાં અંદાજિત 37 લાખના ખર્ચે વિકાસલક્ષી કામોના હાથ ધરવામાં આવ્યા હતા। વડોદરા જિલ્લા પંચાયત દ્વારા વિવિધ વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં 37 લાખ જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેમાં ગોરિયાદ, લતીપુરા અને સાંગમા ગામમાં અમે વિવિધ વિકાસના કામો જેવા કે રોડ, રસ્તા, RCC રોડ, CCTV કેમેરા, ગટર લાઇન, સમસન જેવી વિવિધ જરૂરિયાતવાળી સુવિધાઓ આપવા માટે અમે ખાતમુહૂર્ત કર્યું છે, જેમાં વિકાસના કાર્યો મંજૂર કર્યા તે અમે આજે ખાતમુહૂર્ત કર્યા છે।